नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में। अत्यारे आपणे धोरण 11 ओसी विषय में गया लेक्चर में जेवी रीते आपणे वाणिज्य व्यवस्था अने संचालन में टेक्स्टबुक में कया कया चेप्टर नो समावेश थाय छे, आ बधा चेप्टर में आपणे कया कया मुद्दा समझवाना छे, एना विषे आपणे थोड़ी थोड़ी माहिती मेळवी हती। तो वाणिज्य व्यवस्था ने संचालन मुख्य सब्जेक्ट ए छे, ए उद्योग धंधा ने आधारित एनु संचालन, एनी व्यवस्था, आ बधा बाबत उपर रहेली छे। तो सौप्रथम आपणने टेक्स्टबुक में आपेलो चेप्टर नंबर 1 जे धंधानुं स्वरूप, हेतु अने कार्यक्षेत्र विषे समजूती आपे छे। कोई पण प्रकारनो धंधो छे, ए धंधो करवा पाछळ नो मुख्य स्वरूप अने हेतु शुं होय, केवो प्रकारनो स्वरूप होय शके, कोई पण धंधो करवा पाछळनो मुख्य उद्देश्य शुं होय, एनुं कार्यक्षेत्र केटला कार्यक्षेत्रमां ए सीमित छे, क्यां सुधी एने आपणे उपयोग करी शकीए छीए। दरेक धंधाकीय एकम नुं कार्यक्षेत्र नी मर्यादा निश्चित छे। उदाहरण तमने आपुं तो कोई वैयक्तिक मालिकी छे, एमां कोई सामान्य व्यक्ति कोई लोहारी काम करे छे, फेब्रिकेशन नुं काम करे छे, तो पई पोतानी मर्यादा छे। एक ज व्यक्ति काम करे छे तो मूडीनुं प्रमाण ओछुं हशे, बधा ग्राहको सुधी पहोंची शकशे नहीं, तेनी पोतानी एक मर्यादा थई गई। भागीदारी पेढ़ी होय, कंपनी होय, तो जेटला पण स्वरूपो छे आ बधा स्वरूपने कोई ने कोई जग्याए पोतानी मर्यादा रहेली होय छे। तो आपणे ए समजवानुं छे के आनुं कार्यक्षेत्र केवड़ुं छे। देखो आ चेप्टरमां आपणे धंधो एटले शुं, एनुं स्वरूप, हेतु अने कार्यक्षेत्र विशे आपणे विगतवार माहिती मेळवानी छे। तो शुरुआत करीए छीए प्रस्तावनाथी। कोई पण समग्र विश्व छे एमां आर्थिक प्रवृत्ति ए सौथी महत्वनी प्रवृत्ति तरीके जोवा मळे छे। आ शब्द आवे छे आर्थिक प्रवृत्ति। तो आ आर्थिक प्रवृत्ति एटले शुं? आर्थिक प्रवृत्ति शा माटे करवामां आवे छे? आर्थिक प्रवृत्ति करवा पाछळनो मुख्य उद्देश्य शुं होय छे? कोने आर्थिक प्रवृत्ति कहेवाय अने आर्थिक प्रवृत्ति में कोनो कोनो समावेश थाय? तो जो आपणे समजवू होय, शीखवू होय, तो जे कोई पण प्रश्न छे ए प्रश्न ने प्रश्न करो, बराबर। तो अहींया आपणे एक पॉइंट उपर वधारे चर्चा करवाना छीए जेनुं नाम छे आर्थिक प्रवृत्ति। तो विद्यार्थी मित्रों, आपणे तमे लोको अत्यार सुधीमां केटला बधा प्रकारना धंधा, उद्योग, व्यवसायो जोया हशे। लोको क्यांक ने क्यांकथी आवक मेळवाना प्रयत्न करे छे, कोई ने कोई स्वरूपे आवक मेळवे छे। ए स्वरूप कोई पण होय, जेम के कोई बेंकमां काम करे छे तो ए बेंकने पोतानी सेवा आपे छे अने सेवाना बदलामां बेंक एने नाणा आपे छे। तो भाई ए नथी एने आवक मेळवी, नाणा मेळवा, કોઈ આર્થિક પ્રવૃત્તિ કહેવાશે। કોઈ વ્યક્તિ જેમ કે ખેડૂત છે, તો ખેડૂત પોતાના જે કોઈ પણ ખેતર છે, પોતાની જમીનમાં અનાજનું ઉત્પાદન કરે છે, અનાજનું ઉત્પાદન કર્યા પછી બજારમાં વેચે છે અને એના બદલામાં એ આવક મેળવે છે। તો એને આવક મળી, શા માટે અનાજનું ઉત્પાદન કર્યું? તો વસ્તુને વેચવા માટે અને એમાંથી નાણાં મેળવવા માટે। તેનો મુખ્ય ઉદ્દેશ શું થઈ ગયો? નાણાં મેળવવાનો। કોઈ વકીલ છે, તમારે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવી હોય તો તમારે વકીલનો સંપર્ક કરવો પડે અને એ તમે એને કોઈ કેસ માટે, કોઈ માહિતી માટે, કોઈ એફિડેવિટ માટે તમે સેવા માંગશો તો તમને એમ કહેશે કે ભાઈ હું તમને સેવા આપીશ,
પણ એના બદલામાં ફી થશે. કોઈ ડોક્ટર છે, તમે એની પાસે ઇલાજ માટે જાઓ છો, ડોક્ટર તમને એમ નહીં કહો તમને ફ્રીમાં કરી દઈશ. ડોક્ટર તમારી પાસેથી એ સેવાના બદલામાં ફી મેળવશે. તો વકીલ ડોક્ટર આ લોકોએ તમને જે સેવા આપી છે એના બદલામાં એને આવક મેળવી છે, નાણાં મેળવ્યા છે, એટલા માટે એ કહેવાય આર્થિક પ્રવૃત્તિ. તો સ્વરૂપ અલગ અલગ છે, ત્યાં ખેડૂત છે, ત્યાં વકીલ છે, ડોક્ટર છે, બેંકમાં કામ કરતો મેનેજર છે, કે કોઈ પણ વ્યક્તિ હોય. ટૂંકમાં યાદ રાખવાનું કે જે કોઈ પણ પ્રવૃત્તિ નફાના હેતુ માટે કરવામાં આવે છે એવી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. અર્થ ઉપાર્જન એટલે શું થાય કે એમાંથી કોઈને કોઈ આર્થિક પ્રવૃત્તિ કરીને આવક મેળવવી. તમને આ જે વસ્તુ જે છે એ છેક સુધી 12મા ધોરણ સુધી તમારે આવશે. તો પહેલા આપણે અહીંયા આર્થિક પ્રવૃત્તિને પ્રોપર આપણે વાણિજ્ય ભાષામાં લખવું હોય, પરીક્ષામાં આપણને પૂછાય એક માર્કમાં વ્યાખ્યા આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય, તો તમારે એ આર્થિક પ્રવૃત્તિની વ્યાખ્યા આ મુજબ લખવાની રહેશે. આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ. કોઈ પણ એકમ આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી, એમ કીધું કુંભાર છે, લુહાર છે, ખેડૂત છે, તો એ લોકો કોઈ ને કોઈ વ્યવસાય કરે છે, પોતાની સેવાનો લાભ આપે છે અને એના બદલામાં એ લોકો વળતર મેળવે છે, તો આપણે એને આર્થિક પ્રવૃત્તિ કહીશું. કારણ કે એની પાછળનો મુખ્ય ઉદ્દેશ જે છે એ અર્થ ઉપાર્જનનો છે. બીજું કીધું છે, ડોક્ટર છે, વકીલ છે, એ પણ જે કોઈ પણ સેવા આપે છે એ સેવા આપવા પાછળ પોતે ફી મેળવે છે, આવક મેળવે છે, તો એ પણ આપણા માટે અહીંયા આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. બીજું કીધું છે અહીંયા બેંકમાં કામ કરતો કર્મચારી, તો બેંકમાં કામ કરતો કર્મચારી પણ એ પોતાની સેવા આપે છે એના બદલામાં એ પગાર મેળવે છે, વેતન મેળવે છે, તો એ આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. કોઈ મજૂરી કરતો મજૂર છે, એ પણ એ કામના બદલામાં વળતર મેળવશે, પગાર મેળવશે, તો પણ એ આર્થિક પ્રવૃત્તિ છે. ટૂંકમાં આર્થિક પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય, નાણા મેળવવાનો ઉદ્દેશ હોય, નફો કમાવાનો ઉદ્દેશ હોય, યાદ રાખવાનો. એટલે કે આ પ્રકારની જે પ્રવૃત્તિઓ થાય છે એ બધી જ પ્રવૃત્તિઓને આપણે આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. જેટલી પણ બજારમાં વસ્તુઓ વેચાય છે, ખરીદાય છે, બરાબર, તો આ જે વેચાય છે એના બદલામાં જે આવક મેળવે છે એ પણ આર્થિક પ્રવૃત્તિનો એક ભાગ છે. તો આપ સૌને આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય એનો અર્થ જે છે એ તમને સમજાઈ ગયો છે. પછીનો પોઈન્ટ છે આપણા માટે બિનઆર્થિક પ્રવૃત્તિ. તો બિનઆર્થિક પ્રવૃત્તિ કોને કહેવામાં આવે છે, તો જે આર્થિક પ્રવૃત્તિ છે એનો અપોઝિટ સાઈડ એટલે કે બિનઆર્થિક પ્રવૃત્તિ. અહીંયા આર્થિક પ્રવૃત્તિમાં જે કોઈ પણ વ્યક્તિ નફાના હેતુથી કામ કરે છે આપણે એને આર્થિક પ્રવૃત્તિ કીધું. તો બિનઆર્થિક પ્રવૃત્તિમાં એ જ વસ્તુ છે અહીંયા કે જે પ્રવૃત્તિનો હેતુ નાણાકીય વળતર અથવા તો આર્થિક ઉપાર્જનનો ન હોય તેને કહેવાય બિનઆર્થિક પ્રવૃત્તિ. અહીંયા જે કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા કે પેઢી કે કોઈ પણ વ્યક્તિ જે પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિ પાછળ નો મુખ્ય હેતુ સેવાનો હોય, એમાંથી એ નફો મેળવવા માટે
काम करता नथी। એમાંથી કોઈક આર્થિક ઉપાર્જન થાય એવો એનો કોઈ હેતુ હોતો નથી। એવા પ્રકારની જે પ્રવૃત્તિ થાય છે તેને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે। આ પ્રકારની બિન આર્થિક પ્રવૃત્તિઓ નું ઉદાહરણ જોઈએ તો સૌપ્રથમ પહેલા સમાજ સેવક દ્વારા સમાજ સેવા। તમે ઘણી બધી જગ્યાએ વોલેન્ટિયર જોયા હશે, સમાજ સેવકો જોયા હશે કે કોઈ પણ આફત હોય, કોઈ પણ સંકટનો સમય હોય તો એવા સમયે કોઈને કોઈ સ્વરૂપે લોકોને મદદ કરવા માટે તૈયાર હોય છે। તો એ લોકો તૈયાર છે પરંતુ એ કામગીરીના બદલામાં આવક મેળવતા નથી। જેમ કે હમણાં જ પરિસ્થિતિ જોઈએ આપણે તો ઘણા બધા લોકોએ અન્ન ક્ષેત્ર શરૂ કર્યા હતા, જરૂરિયાતમંદોને અલગ અલગ વસ્તુઓનું વિતરણ કર્યું હતું। એ પ્રવૃત્તિ છે, જેમ હોટલ ચાલે છે, લોજ ચાલે છે, એ જમાડે છે પણ એના બદલામાં પૈસા લે છે, એ આર્થિક પ્રવૃત્તિ છે। પણ અહીંયા આ સમાજ સેવકોએ માનવ સેવાને ધ્યાનમાં રાખીને, દેશ સેવાને ધ્યાનમાં રાખીને જરૂરિયાતમંદને વસ્તુ અને ભોજન પહોંચાડ્યું હતું તો એને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય। માતા દ્વારા બાળકનો ઉછેર, કોઈ માતા પોતાના બાળકનો ઉછેર કરે છે તો એના બદલામાં એમ નહીં કે મને આના બદલામાં પૈસા જોઈએ, કહેશે તો નહીં। તો એ પ્રવૃત્તિ કરે છે, બાળકનો ઉછેર કરે છે પણ એના બદલામાં એ કોઈ પ્રકારનું વળતર મેળવતી નથી, નફો મેળવતી નથી, એટલે એને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય। તો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિઓમાં કેટલો ફેર જોવા મળે છે? જે કોઈ પણ પ્રવૃત્તિ થાય છે એ પ્રવૃત્તિને મુખ્ય આ બે વિભાગમાં વહેંચવામાં આવે છે અને પછી આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિના અલગ અલગ વિભાગો કરી શકીએ છીએ। બીજું કીધું છે માનવ સેવા અને દેશ સેવા। જેમ કીધું જરૂરિયાતમંદ વ્યક્તિઓને માલસામાન પૂરો પાડી, સામગ્રી પૂરી પાડીને એની જરૂરિયાત પૂરી કરી શકીએ છીએ અને દેશમાં કોઈ આફત ઉભી થાય તો એ સમય દરમિયાન ઘણા બધા સ્વયંસેવકો દેશને જે કોઈ પણ મદદ કરી શકાય એ બધી જ મદદ પૂરી કરવાની કામ એ કરતા હોય છે। તો અહીંયા આર્થિક અને બિન આર્થિક બંને પ્રકારની પ્રવૃત્તિઓ જોવા મળતી હોય છે। ટૂંકમાં આ બધી જ પ્રવૃત્તિઓ કરવા પાછળનો મુખ્ય કોઈને કોઈ ઉદ્દેશ હોય છે અને ઉદ્દેશને આધારે આપણે નક્કી કરી શકીએ કે આ કેવા પ્રકારની પ્રવૃત્તિ છે। હવે આપણે આ પ્રકારની પ્રવૃત્તિઓને અલગથી બે માર્ગમાં પૂછવામાં આવતું હોય છે, તફાવત સ્વરૂપે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિનો તફાવત। તો હવે આપણે તફાવત જોઈએ તો આપ સૌને આની વ્યાખ્યા યાદ છે। સૌ પ્રથમ પહેલા આપણે એનો અર્થ લખવાનો છે। આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? એ કોઈ પણ પ્રવૃત્તિ પાછળનો મુખ્ય હેતુ નફો કમાવવાનો અને અર્થ ઉપાર્જનનો હોય એવી પ્રવૃત્તિને આપણે આર્થિક પ્રવૃત્તિ કીધી। બિન આર્થિક પ્રવૃત્તિ એટલે કીધું એ આપણે જોઈ શકીએ છીએ, કોઈ પણ પ્રવૃત્તિ પાછળનો મુખ્ય હેતુ નાણાં કમાવવાનો અને અર્થ ઉપાર્જનનો ન હોય તેને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ કહ્યું। બીજો પોઈન્ટ ઉદાહરણ લખી શકો તમે, આર્થિક પ્રવૃત્તિમાં ખેડૂત દ્વારા અનાજનું ઉત્પાદન બદલામાં આવક મેળવવી,
डॉक्टर द्वारा दर्दीनी सारवार अने बदलामां फी मेळवी। तो आ उदाहरणमां आपणे पॉइंट लखी शकीए। पछी छे बिनअर्थी प्रवृत्तिना उदाहरण, जे कीधुं छे कि कोई पण समाज सेवक द्वारा समाजनी सेवा, मानवनी सेवा के देशनी सेवा, माता द्वारा बाळकनो उछेर करवो, तो आ बिनअर्थी प्रवृत्तिना पॉइंट छे। હવે હજી આપણે લખવાનું છે, તો સૌ પ્રથમ પહેલો હેતુ, આર્થિક પ્રવૃત્તિ કોઈ પણ કરવામાં આવે છે તે આર્થિક પ્રવૃત્તિ કરવા પાછળનો મુખ્ય હેતુ શું હોય, તો એની પાછળનો મુખ્ય હેતુ છે આર્થિક લાભ, નફો મેળવવો। તો આ એની પાછળનો મુખ્ય હેતુ હોય છે, અને બિનઆર્થિક પ્રવૃત્તિનો મુખ્ય હેતુ સેવાનો હોય છે। બે પોઈન્ટ થઈ ગયા। ત્યારબાદ આવે છે અપેક્ષા। કોઈ પણ વ્યક્તિ આર્થિક પ્રવૃત્તિ કરે છે તેની કોઈને કોઈ અપેક્ષા હોય છે। ડોક્ટર હોય તે પોતે તમને સેવા આપે તો એની અપેક્ષા હોય કે તમે એને પૂરેપૂરી ફી આપો। કોઈ પણ કર્મચારી કોઈ કંપનીમાં કારખાનામાં કામ કરે છે તો એની પાછળની અપેક્ષા હોય કે ભાઈ એને વધુ ને વધુ પગાર આપે, વધુ ને વધુ વળતર આપે। કોઈ પણ ધંધો લઈને બેઠો વ્યક્તિ જે છે એની અપેક્ષા હોય છે કે વધુ ને વધુ નાણાં કમાય, પોતાની સંપત્તિમાં વધારો થાય। તો આર્થિક પ્રવૃત્તિ કરવા પાછળનો મુખ્ય અપેક્ષા જે તે વ્યક્તિની નફો કમાવાની, વધુ પગાર મેળવવાની, ફી મેળવવાની અને પોતાની સંપત્તિને મહત્તમ કરવાની અપેક્ષા હોય છે। બિનઆર્થિક પ્રવૃત્તિ પાછળની મુખ્ય અપેક્ષા દેશ સેવાની છે, સમાજ સેવાની છે, માનવ સેવાની છે। તો આ બધી પ્રવૃત્તિ એટલે આપણે એને બિનઆર્થિક પ્રવૃત્તિ કહ્યું છે। પછી આવે છે પ્રકાર। તો આર્થિક પ્રવૃત્તિના મુખ્ય ત્રણ પ્રકાર છે, ધંધો, વ્યવસાય અને નોકરી। આપણે આ ત્રણે ત્રણ સ્વરૂપને બજારમાં જોઈએ છીએ, જાણીએ છીએ, પણ એનો પ્રોપર અર્થ શું થાય એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજવાનું છે। ટૂંકમાં જ રાખવાનું, એક માર્કના પ્રશ્નમાં પૂછાય આર્થિક પ્રવૃત્તિના કેટલા પ્રકાર છે, તો ત્રણ, ધંધો, વ્યવસાય, નોકરી। બિનઆર્થિક પ્રવૃત્તિના કોઈ જ પ્રકાર નથી, રાઈટ। છેલ્લું છે જોખમ અને અનિશ્ચિતતા। આર્થિક પ્રવૃત્તિ કરવા પાછળ જોખમ છે, અનિશ્ચિતતા છે, કારણ કે કોઈ ધંધો કરે છે તો ભાઈ એક દિવસની આવક કેટલી હશે એ નક્કી કરી શકીએ નહીં, એક દિવસમાં કેટલી આપણે નફો મેળવશું એ નક્કી કરી શકીએ નહીં। કામ કરતો કર્મચારીને કાલ સવારે કાઢી મૂકશે તો એ નિશ્ચિતતા નથી। રોજે રોજ વળતર મળશે, રોજે રોજ નફો મળશે, રોજે રોજ આવક થશે એવું નિશ્ચિત કહી શકીએ નહીં, જોખમનું પ્રમાણ વધારે છે। એટલે આર્થિક પ્રવૃત્તિ એમાં અનિશ્ચિતતા જોવા મળે છે અને બિનઆર્થિક પ્રવૃત્તિ હંમેશા જોખમ ઓછું અને અનિશ્ચિતતાનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે, કારણ કે ત્યાં સેવાનું કામ છે, સેવાના કામમાં જોખમ હોય નહીં। સેવાના કામમાં નિશ્ચિત જ છે કે ભાઈ આ જ કામ કરવાનું છે, તો ત્યાં પણ કોઈ અસર જોવા મળશે નહીં। તો આમ ધંધાકીય પ્રવૃત્તિ કરવા પાછળના આ બે હેતુ હોય છે। ધંધાકીય પ્રવૃત્તિ બે સ્વરૂપે હોય છે, આર્થિક પ્રવૃત્તિ ને બિનઆર્થિક પ્રવૃત્તિ। બાકીનો જે છે હવે આર્થિક પ્રવૃત્તિના ત્રણ પ્રકાર એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજવાના છે। ઓકે, લેક્ચર પૂરો કરીએ છીએ।